હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપીમાં આપણે બનાવીશું કાઠિયાવાડી વઘારેલો રોટલો. તો વઘારેલો રોટલો બનાવવા માટે અહીંયા મેં બાજરીનો રોટલો પહેલેથી જ બનાવીને લીધો છે. તમે જુવારનો કે મકાઈનો રોટલો પણ લઈ શકો છો. આ જ રીતે આપણે નાના નાના ટુકડા કરીને લેવાના છે. આપણે વઘાર માટે તેલ એડ કરી દેવાનું છે. ત્યાર પછી હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું અને એને બરાબર શેકાવા દઈશું. હવે આપણે વઘાર માટેના લાલ મરચાં અને લીલા મરચાં એડ કરી દઈશું અને સાથે સાથે મીઠો લીમડો પણ એડ કરી દેવાનો છે. બધું બરાબર મિક્સ કરીને શેકાવા દેવાનું છે. હવે આપણે 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દેવાની છે અને બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી 500 ml જેટલી છાશ લીધી છે એ એડ કરી દેવાની છે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ત્યાર પછી થોડી ખાંડ, લીલું લસણ થોડું એડ કરી દેવાનું છે અને સાથે સાથે લીલા ધાણા પણ આપણે એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરીને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો ઉકળીને તૈયાર છે. તો હવે આપણે એમાં રોટલાના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે બરાબર મિક્સ કરીને 2 થી 3 મિનિટ સુધી એને કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો આપનો વઘારેલો રોટલો બનીને તૈયાર છે. તો હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપનો ટેસ્ટી કાઠિયાવાડી વઘારેલો રોટલો બનીને તૈયાર છે. આ રેસીપીને તમે ઘરે જરૂર ટ્રાય કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ.